સુરેન્દ્રનગર પહોંચીએ કે જ્યાં શહેર અને જિલ્લામાં વરસાદી માહોલ છે। ક્યાં વરસાદ છે જરા એની વાત કરીએ તો જોરાવરનગર, રતનપર, વઢવાણમાં વરસાદ છે। અસહ્ય ઉકળાટ બાદ વરસાદ આવતા જ રાહત મળી છે। સારા વરસાદથી ખેડૂતો પણ ખુશ થઈ રહ્યા છે। સુરેન્દ્રનગરમાં સારો એવો વરસાદ, સુરેન્દ્રનગરમાં શહેરમાં અને ગ્રામીણ વિસ્તારમાં પણ સારો વરસાદ જોવામાં આવી રહ્યો છે। ખેડૂતો પણ ખુશ થયા છે। ગ્રામીણ વિસ્તારમાં જે વરસાદ વરસી રહ્યો છે ખેડૂતો માટે આ કાચા સોના સમાન વરસાદ વરસી રહ્યો છે।